ભાજપ શાસિત નગરપાલિકામાં કરવેરા વધારતા એનસીપીએ વિરોધ કરીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભાજપ શાસિત માણાવદર નગરપાલિકા દ્વારા કોરોના જેવી મહામારી વચ્ચે નગરજનો ઉપર કરવેરામાં બમણાથી વધુ વધારો કરી જે આર્થિક ભારણ વધારવામાં આવ્યું છે. આવું જણાવતા કહ્યું હતું કે રાષ્ટ્રવાદી એનસીપી પાર્ટી સખત વિરોધ કરીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી શાસિત માણાવદર નગરપાલિકા દ્વારા કરવેરો વધારવાના ઠરાવ પાસ કરી અને પ્રજાની આર્થિક કમર તોડી રહ્યા છે. એવામાં પ્રજાહિતને નુકસાન કરતા ઠરાવને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે અને પ્રજાહિતમાં પહેલા જે કરવેરા હતા એ જ ચાલુ રાખવામાં આવે અને પ્રજાહિતમાં તાત્કાલિક નિર્ણય કરવામાં આવે, અમોને સંતોષકારક જવાબ આપવામાં આવે અને ઠરાવને રદ કરવામાં નહીં આવે અને કરવેરા મૂળ જે હતા તે કરવામાં નહીં આવે તો અમે એનસીપી પાર્ટી દરેક કાર્યકર્તા અને હોદ્દેદાર કોરોનાની મહામારીમાં સોશિયલ ડિસ્ટન્સિંગ અને નીતિ નિયમોને પાલન કરીને માણાવદર નગરપાલિકાના પટાંગણમાં આવનાર દિવસોમાં ધરણા કરીને લોકશાહી ઢબે ઉગ્ર વિરોધ કરીશું. હું અહીંથી શું કહેવાય કે મારી ફરજ એ છે, સ્પેશિયલ ફરજ મારી એટલા માટે છે, હું તો આખા ગુજરાતમાં દોડીએ છીએ પણ જયારે આંગણું આપણું જ્યાંથી આપણે વોટ માંગ્યા હોય ત્યાં જો પ્રજા પીસાતી હોય તો મારી ફરજમાં આવે છે. એટલે આપ દ્વારા જે નગરપાલિકા દ્વારા જે કરવેરા હળથમ અને આવી પરિસ્થિતિમાં કોરોના જેવી પરિસ્થિતિમાં જે લાદવામાં આવ્યા છે એનો પ્રજામાં ખૂબ જ આક્રોશ છે અને અમે વ્યક્તિગત પણ માનીએ છીએ કે અયોગ્ય થયું છે. ભલે આપની બહુમતી હોય, તમે ખરડા પાસ કર્યા હોય કે જે પણ ઠરાવો પાસ કર્યા હોય પણ એ ખૂબ જ અયોગ્ય છે. અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આપણે પ્રજાને આપવાની વાત કરવાને બદલે આપણે એમની પાસેથી લેવાની વાત કરીએ છીએ. હું રેશમા પટેલ, એનસીપી પ્રદેશ મહિલા પ્રમુખ અને પ્રદેશ પ્રવક્તા. આજરોજ અમે લોકો માણાવદર નગરપાલિકા ખાતે અમારી દરેક જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરી અને આવ્યા છીએ. અમારી એક જ રજૂઆત અને માંગ છે કે જે ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા માણાવદર છે, આ નગરપાલિકાએ ભરખમ કરવેરો વધાર્યો છે, એ પણ આવી પરિસ્થિતિમાં એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને એનું અમે લેખિતમાં રજૂઆત ચીફ ઓફિસરને કરી છે, નગરપાલિકા પ્રમુખને પણ કરી છે અને મુખ્યમંત્રીને પણ લેટર ફોરવર્ડ કરીએ છીએ અને કલેક્ટરને પણ રૂબરૂ જઈને અમે આજ આવેદનપત્ર આપવાના છીએ. અમારી ચોખ્ખી માંગ છે કે આવી કપરી પરિસ્થિતિમાં પ્રજાને લૂંટવાનું કારસ્તાન જે કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી, એની સામે એનસીપી પાર્ટીના દરેક કાર્યકર્તા અને હોદ્દેદારો અવાજ ઉઠાવશે, ચાહે ગ્રામ્ય લેવલ હશે કે વોર્ડ લેવલ હશે કે સ્ટેટ લેવલ હશે. એટલા માટે અમે આજે અહીંયા માણાવદર નગરપાલિકાના પટાંગણમાં બેઠા છીએ. અમે લેખિતમાં આપ્યું છે, અમે પણ જવાબની આશા રાખીએ છીએ અને અમે અહીંયા આજનું અમારું આ જે છે અહીંયા ધરણા કાર્યક્રમ અમે અહીંયા બેઠા છીએ. અને બીજી વસ્તુ મારે ખાસ કહેવાની છે કે જે મંત્રી અહીંથી ચૂંટાયેલા છે જવાહરભાઈ ચાવડા, જે પ્રજાના આટલા વર્ષોથી વોટ લઈને જીતતા આવે છે, ભલે એણે હજારો પક્ષ પલટા કર્યા હોય છતાં પણ આજે જવાહરભાઈ ચાવડાને ખુલ્લી ચેલેન્જ આપું છું કે આપના મતદાતાઓ, આપને જીતાડેલા જે મતદાતાઓ છે એની તો શરમ, એની તો તમે થોડુંક ઋણ ઉતારવાનો સમય આવે ત્યારે તો બોલો. અત્યારે પણ તમે મોઢામાં મગ ભરી અને બેસી જાઓ છો અને માત્ર ને માત્ર ભાજપની ભક્તિ કરી રહ્યા છો, એમના આકાઓ ગુલામી કરી રહ્યા છો. ત્યારે જવાહરભાઈ ચાવડા, તમારી પહેલી ફરજ આવે છે કે તમે માણાવદરના નગરજનો માટે અવાજ ઉઠાવો, તમારે આ થવા જ ના દેવું જોઈએ. એટલા માટે હું એમને પણ ચેલેન્જ આપું છું કે તમે જલ્દીમાં જલ્દી આ જે કરવેરા છે અને મૂળ જે હતા એ જ કરવામાં આવે, આ ઠરાવને રદ કરવામાં આવે. એનસીપી પાર્ટી અત્યારે તો ધરણા પર બેઠી છે અને ફરી પાછા અમે અહીંયા જ બેસીશું અને 21 તારીખે સમગ્ર આખા ગામમાં જાગૃતતા ફેલાવી નાની નાની સભાઓ કરી અને 21 તારીખથી અમે અહીંથી મોટા પ્રમાણમાં ધરણા કાર્યક્રમ કરીશું, ઉપવાસ આંદોલન કરીશું, ગાંધીજીના માર્ગે અમે નગરજનો માટે અવાજ ઉઠાવીશું. અને મારી પણ ફરજ છે કારણ કે હું પણ અહીંથી મત માંગી અને ઇલેક્શન લડેલી છું, તો ભલે હું હારેલી હોય પણ મારી ફરજ છે કે મારા નગરજનો, મારા મતદાતાઓ જ્યારે પરેશાનમાં હોય ત્યારે હું અહીંયા ઊભી રહીશ, એટલે હું ગમે ત્યારે તકલીફ હશે ત્યારે અહીંયા ઊભી રહીશ અને મારા મતદાતાઓ માટે હું અવાજ ઉઠાવતી રહીશ, ચાહે મારે જીવ દેવો પડે તો દઈ દઈશ પણ હું અવાજ ઉઠાવી લઈશ. એટલે હું ભારતીય જનતા પાર્ટીને કહું છું કે આ તમે ઠરાવ રદ કરો અને પ્રજાને ન્યાય કરો. કે નંદાણીયા, ચીફ ઓફિસર નગરપાલિકા માણાવદર, આજરોજ નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટી તરફથી નગરપાલિકામાં જે વેરાઓનો વધારો કરવામાં આવેલ છે તે અંગે આવેદનપત્ર આપવામાં આવેલ છે. માણાવદર નગરપાલિકાની તારીખ 11/12/2020 રોજ જનરલ બોર્ડની બેઠક મળેલ હતી, તેમાં સૂચિત વેરાઓ વધારવામાં આવેલ છે. તે સામાન્ય રીતે નોર્મલ વેરાઓ છે. સફાઈ વેરો 20 રૂપિયા હતો, તે 50 રૂપિયા કરવામાં આવેલ છે. દીવાબત્તી કર 15 રૂપિયા હતો, તેના 50 રૂપિયા કરવામાં આવેલ છે.
નગરપાલિકાના વિકાસ અન્ય સેવાઓ આપવા માટે સ્વનિર્ભરતા થવી જરૂરી છે અને સરકારશ્રી તરફથી પણ આ અંગે નગરપાલિકાઓને લોકોને પૂરતી સુખાકારી મળી રહે તે માટે સ્વભંડોળ ઊભું કરવા માટે સૂચનાઓ મળે છે, જે અનુસંધાને માણાવદર નગરપાલિકામાં છેલ્લે વર્ષ 2008માં વેરાઓનો વધારો કરવામાં આવેલ છે, ત્યારબાદ છેલ્લા 12 વર્ષમાં કોઈ પણ પ્રકારનો વેરો વધારવામાં આવેલ ન હોય આ જનરલ બોર્ડમાં આ વેરાઓ વધારાના દાખલ કરવામાં આવેલ છે અને તેની અમલવારી સને 2021-22ના વર્ષમાં કરવામાં આવશે. ચાલુ વર્ષમાં કોઈ વેરાનો વધારો કરવામાં આવેલ નથી. વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટનો રિપોર્ટ, જૂનાગઢ.